નમસ્કાર. જ્ઞાનમંચ કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે. સંધાન દ્વારા પ્રસારિત રિસર્ચ પ્લેટફોર્મ જ્ઞાનમંચમાં આજે અમો ફરી વખત એક ઇન્ટરેસ્ટિંગ ટૉપિક લઈ આપની સમક્ષ પ્રસ્તુત થયા છીએ. આજનો ટૉપિક છે રિસર્ચ ટ્રેન્ડ્સ ઇન ઇલેક્ટ્રોનિક્સ એન્ડ આઈટી. મિત્રો, ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ એરિયા છે. આપ સૌ જાણો છો તેમ ધ વર્લ્ડ is dominated by electronics and information technology. ખાસ કરીને યંગસ્ટર્સ છે, આપના જેવા મિત્રો છે, તેમના જીવનની અંદર ઇલેક્ટ્રોનિક્સ અને આઈટી વણાઈ ગયું છે. મિત્રો, મોબાઈલ્સ, આઈપોડ્સ, ઇન્ટરનેટ, સોશિયલ નેટવર્કિંગ સાઇટ્સ, કોઈ પણ જીવનનો તબક્કો લો, જીવનનું પાસું લો, તેમાં ઇલેક્ટ્રોનિક્સ અને આઈટી સિવાય આજના આધુનિક જીવનનો વિચાર કરવો કદાચ શક્ય નથી. સૌ પ્રથમ આવો આજના વાર્તાલાપમાં ઉપસ્થિત આપણા તજજ્ઞોનો આપણે પરિચય મેળવીએ. ઓન માય રાઇટ હેન્ડ સાઇડ ઇઝ સિટિંગ ધી એક્સપર્ટ સ્પીકર ઓફ ધ ડે, ડૉક્ટર લીનાબેન રાવલ. શી ઇઝ હેડ ઓફ ધ ડિપાર્ટમેન્ટ ઓફ ઇલેક્ટ્રોનિક્સ with Gujarat Arts and Science College, Ahmedabad. Her specialization is artificial intelligence with special reference to neural network. એમની બાજુમાં બેઠા છે પ્રોફેસર મેધાબેન પટેલ. શી ઇઝ વિઝિટિંગ ફેકલ્ટી વિથ કે સ્કૂલ ઓફ મેનેજમેન્ટ. શી ઇઝ બી મિકેનિકલ એન્જિનિયરિંગ એન્ડ માસ્ટર્સ ઇન કમ્પ્યુટર એપ્લિકેશન. અને એમની બાજુમાં બેઠા છે પ્રોફેસર એમ ગાંધી. હી ઇઝ વેરી સિનિયર મેનેજમેન્ટ એન્ડ અકાઉન્ટન્સી ફેકલ્ટી વિથ CU શાહ કોમર્સ કોલેજ. તો મિત્રો, આપણે એક્સપર્ટ્સ પાસેથી જાણીએ કે ઇલેક્ટ્રોનિક્સ અને આઈટીના ક્ષેત્રોમાં રિસર્ચ ટ્રેન્ડ્સ કયા ચાલી રહ્યા છે, રિસર્ચની શક્યતા કઈ હોઈ શકે. સૌપ્રથમ આપણે જાણીએ ડૉક્ટર લીનાબેન રાવલ પાસેથી. મેડમ, આઈટી અને ઇલેક્ટ્રોનિક્સની અંદર રિસર્ચ ટ્રેન્ડ વિશે અમારા વિદ્યાર્થી મિત્રોને આપ વાત કરો. ચોક્કસ. નમસ્તે મિત્રો, આ અગાઉ 8th જાન્યુઆરીના આપણે ધી ફર્સ્ટ આ સંધાનના પ્રોગ્રામમાં મળેલા, એમાં આપણે બાયો ઇલેક્ટ્રોનિક્સ અને ન્યુરલ નેટવર્ક કેવી રીતે ઇન્ટરકનેક્ટેડ છે એની વાત કરેલી. આજે આપણે જે ચર્ચા કરવાના છીએ દેટ ઇઝ હાઉ ઇલેક્ટ્રોનિક્સ એન્ડ આઈટી આર ટોટલી ઇન્ટરકનેક્ટેડ. એક સિમ્પલ તમને એક્ઝામ્પલ આપું તો આ મોબાઈલ છે. આ મોબાઈલ ઇન્સ્ટ્રુમેન્ટ ઇટ્સ ઇલેક્ટ્રોનિક્સ, એની અંદર જે એન્વાયરમેન્ટ છે દેટ ઇઝ આઈટી. હવે આ બંને જો એકસાથે ન હોય તો બંને અધૂરા છે. તો આ બેઉને તમે જો ભેગા કરી અને એક એવું રિસર્ચ કરી શકે કે જેનાથી ટોટલ બેનિફિટ આપણને મળે. જેમ કે કમ્પ્યુટર સિસ્ટમ છે, કમ્પ્યુટર્સના અંદરના જે પ્રોગ્રામ્સ છે દેટ ઇઝ ધ આઈટી બેઝડ. તો આજે આપણે એ જોવાના છીએ કે હ્યુમન બ્રેનને તમે ડુપ્લિકેટ કેવી રીતે કરી શકો. તો આપણી પાસે હાર્ડવેર છે, કમ્પ્યુટર સિસ્ટમ છે, આઈટીના પ્રોગ્રામ્સ છે. તમે એવા પ્રોગ્રામ્સ આપણે લખીએ કે જે કમ્પ્યુટેશન્સ ઓલરેડી હ્યુમન બ્રેનમાં થઈ રહ્યું છે. તો એની માટે જો આઈટી સ્પેશિયાલિસ્ટ અને ઇલેક્ટ્રોનિક્સની વ્યક્તિ જો મળીને કામ કરશે તો આઈ થિંક બેસ્ટ રિઝલ્ટ આપણને મળી શકે. સર, સ્લાઇડ પ્લીઝ. સ્લાઇડ પ્લીઝ. મિત્રો, આપ જોઈ શકો છો તેમ આજનો આ વાર્તાલાપ મુખ્યત્વે આ 3 મુદ્દા પર આધારિત છે. Our discussion today is based on these 3 topics you can see on the slide. What is electronics? What is IT? How electronics and IT are interconnected. Isn't it interesting? Madam, please explain us what is electronics. ઓકે, હવે ઇલેક્ટ્રોનિક્સને આપણે એકદમ સિમ્પલ લેંગ્વેજમાં જો સમજવું હોય તો તમે એવું કહી શકો ઇટ્સ અ હાર્ડવેર. ઇટ્સ અ હાર્ડવેર મતલબ કે એમાં યુ કેન ટચ ધ થિંગ્સ દેટ ઇઝ હાર્ડવેર. હવે કમ્પ્યુટર સિસ્ટમ લઈ લો, આઈપોડ લઈ લો, આ મોબાઈલ ફોન લઈ લો, આ બધું જે તમે ફીલ કરી શકો છો, ફિઝિકલી ટચ કરી શકો છો, એ હાર્ડવેર અવેલેબલ છે. પણ એને ચલાવવા માટે યુ નીડ અ પ્રોગ્રામ્સ. હવે પ્રોગ્રામ્સ આવશે ક્યાંથી? તો આઈટી એક્સપર્ટ આપણને પ્રોગ્રામ લખી આપશે. એની જે ઓપરેટિંગ સિસ્ટમ છે એ દેટ ઇઝ અ પ્રોગ્રામ્સ ઓનલી. તો આપણે હજુ એની ડીપમાં વાત કરીએ. સ્લાઇડ જોઈએ સર પ્લીઝ. ઓકે, હવે તમે સ્ક્રીન પર જે જોઈ રહ્યા છો એ જે 2 ટોપિક ખૂબ અગત્યના છે કે જો આપણે ઇફ વી કેન કમ્પેર અ હ્યુમન બ્રેન અને કમ્પ્યુટર,
બેઉનું આપણે સિમિલરિટીઝ જોઈએ, એના ડિફરન્સીસ જોઈએ. જો સિમિલરિટીઝ છે then you can go for a duplicate the natural thing. એવું ઈચ્છીએ છીએ કે હાલના કમ્પ્યુટરમાં જે ઇન્ટેલિજન્સ નથી એ આપણે થ્રુ આ રિસર્ચ મૂકી શકીએ એમ છીએ. આગળ જોઈએ સર. ઓકે, હવે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ જે છે એને આપણે શોર્ટમાં એઆઈ કહીએ છીએ. તો એની જે મેઇન 4 ડિસિપ્લિન્સ છે એમાં જો કોન્સન્ટ્રેટ કરીએ તો આપણને બેસ્ટ પ્રોડક્ટ મળી શકે એમ છે. નેક્સ્ટ સ્લાઇડ. ઓકે, હવે જ્યારે આઈટીની વાત કરતા હોઈએ ત્યારે આપણે ઇન્ફોર્મેશન, નોલેજ અને ઇન્ટેલિજન્સ આ 3 અલગ અલગ ડેફિનેશન આપણે સમજવી પડે. એની સાથે એનું જે આઉટકમ છે દેટ ઇઝ એક એપિસોડ છે કે ઇન્સ્ટ્રક્ટ મોડલ ઓફ અ ડ્રાઈવર ઇન ક્રાઇસિસ. એ આપણે આગળની સ્લાઇડમાં વિઝ્યુલાઇઝેશનમાં જોવાના છીએ. તો નેક્સ્ટ સ્લાઇડ પ્લીઝ. ઓકે, હવે હું આ ઇલેક્ટ્રોનિક એક બેઝિક મિનિંગ પહેલાં સમજાવી દઉં કે એને હું હાર્ડવેર કહું છું. તો કઈ રીતે? તો જેટલા બી ગેજેટ્સ છે તમારા, કમ્પ્યુટર્સ લઈ લો, મોબાઈલ ફોન લઈ લો, ટીવી લઈ લો, ઓડિયો વિડીયો બધી એડ્સ લઈ લો, એને તમે ઇલેક્ટ્રોનિક્સ કહો છો. નેક્સ્ટ પ્લીઝ. ઓકે, અને વોટ ઇઝ આઈટી એન્ડ ઇન્ફોર્મેશન ટેકનોલોજી ઇઝ નથિંગ બટ મીન અ સોફ્ટવેર. જેટલા બી પ્રોગ્રામ્સ છે એને તમે આઈટી કહી શકો છો. Yeah, at this point, madam, let Please. us ask Professor Medhaben Patel to give us some idea about IT, information technology. Madam, please. Information technology, basically it is something like software. So the first thing you should be consider that what the software is and what the hardware is. That's right, ma'am. A very important true. issue. Please explain. The software means something which is conceptual and logical, while for hardware you can say that it is something which is physically available. Right, ma'am. So the important thing is the physical instruments, that is the electronics. Right. It should be implemented logically Right. by the IT. I see. IT is the softwares and the logical design. Right. I am giving us very very simple example that let us add 2 and 3, Correct. and the same example can be enlarged for the nationwide all the computational database management systems and everything. Add 2 and 3, that you get the circuits which can have the binary conversion of the 2, binary conversion of the 3, then adding of it will be 1 plus 1 is equal to 0, or something that low voltage and high voltage, how it comes, everything that you have to logically implement. And once it is implemented, then it should be designed by the circuit. Right. In that case, the electronics will come in picture, that is the hardware. Right. So everywhere logic is required, data is required, its implementation is required. But for implementing all these things, you need some physical stuff, and that is the electronics, that is the hardware. So electronics and IT, I should say, they are the counterpart of the entire system, and without one, other is nowhere, not even in the existence, one can Correct. say like that. Correct, ma'am. બંને અધૂરા છે. So That's that right. is the IT and electronics. એટલે Now the- વિદ્યાર્થી મિત્રોને એવું કહી શકાય કે આપ લેપટોપ ખરીદો કે ડેસ્કટોપ ખરીદો કમ્પ્યુટર એ દેટ્સ પાર્ટ ઓફ ઇલેક્ટ્રોનિક્સ. એનો જે હાર્ડવેર પાર્ટ થયો તે, પરંતુ એની અંદર પ્રોગ્રામિંગ છે, જે સોફ્ટવેર્સ આપણે નાખીએ છીએ, ફોર એક્ઝામ્પલ ઓપરેટિંગ સિસ્ટમ છે, દેટ કમ્સ અંડર ધી ડોમેન ઓફ ઇન્ફોર્મેશન ટેકનોલોજી. એમ આઈ રાઈટ મેમ? સાહેબ, હવે તો હા. એવું થઈ ગયું છે કે જે પણ લોજિક તમે લખો અથવા તો જે પણ પ્રોગ્રામ તમે જે ઇમ્પ્લિમેન્ટ કરો એ તમે હાર્ડવેરની ડાયરેક્ટ સર્કિટમાં પણ ફીડ કરી શકો છો, એન્ડ ધેટ ઇઝ કોલ્ડ ફર્મવેર. ફર્મવેર. Of course. That is the combination of hardware and software together, that is firmware. We would like our students to note down this point particularly. Ma'am, please elaborate. What is firmware? Firmware means you can have the example of the everybody is very comfortable with the computer and the C programming or everything. You know how to write the program in assembly for the 2 plus 3 addition. But in calculator, just by pressing the plus key and the equal to key, Uh-huh.
you can directly get the addition. You don't Right. need the program. No. That is the firmware of the Uh-huh. hardware and software. Wonderful. You're That Thank is you, the ma'am. thing. So, Dr. Raval, Of course. shall we go ahead with the next slide, please? Sure, sir. Yeah, slide, please. Okay. Now we'll see how the electronics and IT are interconnected. તો મેધાબેને જે આપણને હમણાં વાત કરી કે હાર્ડવેર અને સોફ્ટવેર બંને જો પેરેલલ એક સાથે હશે then you can go ahead for research in these areas. તો હું સપોઝ એવું કહીશ કે ઇલેક્ટ્રોનિક્સ હાર્ડવેર છે તો આઈટી સોફ્ટવેર છે, બંનેને એકબીજા વગર ચાલશે નહીં. નેક્સ્ટ સ્લાઇડ પ્લીઝ. ઓકે, હવે આપણે જે આ વર્ડ છે ANN, દેટ ઇઝ અ આર્ટિફિશિયલ ન્યુરલ નેટવર્ક, એ શું છે? તો ઇટ્સ અ બ્રાન્ચ ઓફ કમ્પ્યુટર સાયન્સ વિચ ટ્રાય ટુ ડુપ્લિકેટ ધ હ્યુમન બ્રેન યુઝિંગ ઇલેક્ટ્રોનિક્સ. તમારી પાસે સિસ્ટમ હશે, સોફ્ટવેર હશે, તો યુ કેન ગો ફોર અ સિમ્યુલેશન ફોર અ હ્યુમન બ્રેન computations and working through electronics. This is the main concept. Next slide please. ઓકે, હવે આપણે આટલું બધું વિચારીએ છીએ કે કમ્પ્યુટરને આપણે લાઈવ બનાવવું છે, એનામાં ફિલિંગ્સ મૂકવી છે, એને માણસની જેમ એ વિચારે અને ડિસિઝન પોતે લે. હવે જ્યારે આપણે પૂરું ન્યુરલ નેટવર્ક એક બ્રાન્ચ અવેલેબલ છે એ એવું કામ કરી રહી છે કે હ્યુમન બ્રેનને ડુપ્લિકેટ કરવું છે, તો આપણે આટલું તો જોવું પડે કે એમાં શું સિમિલેરિટીઝ છે અને શું ડિફરન્સીસ છે. તો આગળ જોઈએ. નેક્સ્ટ સ્લાઇડ પ્લીઝ સર. યસ, સ્લાઇડ જોઈએ તે પહેલાં એક વાત કરી દઈએ વિદ્યાર્થી મિત્રોને. જ્યારે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની આપણે વાત કરીએ છીએ ત્યારે વિદ્યાર્થી મિત્રો જાણતા હશે કે ચેસ રમવા માટે જે કમ્પ્યુટર સોફ્ટવેરની મદદ લેવામાં આવે છે, કદાચ એને ડીપ બ્લુ કહે છે, Deep Blue, અને yeah. વર્લ્ડ ચેસ માસ્ટર્સ જે છે, ગ્રાન્ડ માસ્ટર્સ, એ એની સાથે રમે છે અને બરાબરીની કોમ્પિટિશન પણ થાય છે અને ઘણી વખત ગ્રાન્ડ માસ્ટર્સ હારી પણ જતા હોય છે કમ્પ્યુટરની સામે. આ એક આને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનું કહી શકાય કહી ઉદાહરણ, શકાય, મેડમ? એનું યુઝ અચ્છા. કહી શકાય. અને હમણાં જ આપ જાણતા હશો વિદ્યાર્થી મિત્રો કે એપલ આઈપોડની અંદર એક એપ્લિકેશન મૂકવામાં આવી છે, સિમ્યુલેશન એપ્લિકેશન. Of course. એમાં પણ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દ્વારા જે રેઇન પડે છે એનું મોન્સૂનનું આખું એટમોસ્ફિયર તમારા સ્ક્રીન પર એ ઊભું કરવામાં કરી આવેલું શકે છે. છે. દે હેવ કન્સ્ટ્રક્ટેડ ઇટ ઇન સચ અ બ્યુટિફુલ મેનર દેટ યુ ફીલ લાઈક એન્જોઈંગ ધ મોન્સૂન Real thing. ઓન યોર સ્ક્રીન. Of course. એટલે એક રિયલ ટાઈમ રિયલ લાઈફ સિમ્યુલેશન ઊભું કરે છે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ. સાચું. મેમ, યા, સાચું. શેલ વી ગો ટુ ધ સ્લાઇડ યસ પ્લીઝ? સર, શ્યોર સર. હવે આપણે જ્યારે મેઇન આપણો એમ એ છે કે હ્યુમન બ્રેનને આપણે ડુપ્લિકેટ કરવું છે, તો સૌથી પહેલાં એ બંને વચ્ચેની સિમિલારિટીઝ કંઈક હોવું જોઈએ. તો આજે સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો કે બોથ ઓપરેટ્સ ઓન ઇલેક્ટ્રિકલ સિગ્નલ્સ. હવે હ્યુમન જે બોડી છે ઇટ્સ અ પાવર જનરેટર છે, એના વગર એ ચાલે નહીં. કમ્પ્યુટર નીડ્સ ઓલ્સો ઇલેક્ટ્રિકલ પાવર સપ્લાય. હવે બંનેમાં તમે પોઈન્ટ નંબર 2 જોઈએ આપણે, તો બોથ આર અ કોમ્બિનેશન ઓફ અ લાર્જ નંબર ઓફ સિમ્પલ પ્રોસેસિંગ એલિમેન્ટ્સ. હ્યુમન બ્રેનમાં જે ઓર્ગન્સ છે દે આર ઇન્ટરકનેક્ટેડ, અને એ મેઇન બિલ્ડિંગ બ્લોક્સ હશે તો જ તમે કોઈ સિસ્ટમ બનાવી શકશો. એવી રીતે કમ્પ્યુટર્સમાં બી અલગ અલગ પાર્ટ્સ છે જેને તમે કનેક્ટ કરો છો. રાઈટ, નેક્સ્ટ સ્લાઇડ પ્લીઝ. ઓકે, થર્ડ પોઈન્ટ રહી ગયું સર, આગળ ફરી એક વખત. શ્યોર. અને ત્રીજી સિમિલરિટી જે છે ધ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કે બોથ આર પરફોર્મિંગ કમ્પ્યુટેશન્સ. ના વોટ ઇઝ Right. કમ્પ્યુટેશન્સ? તો ઇટ્સ અ વેરી સિમ્પલ થિંગ કે તમે બે વસ્તુ ભેગી કરો છો અને ત્રીજી વસ્તુ કે બાય પ્રોડક્ટ કંઈક અલગ જ મળે છે તમને, તો એને તમે ઇટ્સ નોટ અ પ્યોર કેલ્ક્યુલેશન, ઇટ્સ નોટ અ પ્યોર સમથિંગ ક્લાસિકલ જનરેશન, બટ ઇટ્સ અ કમ્પ્યુટેશન્સ. મીન્સ તમે ન્યુમેરિકલ થિંગ છે અને આલ્ફાબેટિકલ થિંગ છે એને ભેગું કરીને કંઈક નવી બાય પ્રોડક્ટ બનાવી શકો છો. તો આ બંને વસ્તુ હ્યુમન બોડી અને કમ્પ્યુટરમાં શક્ય છે. તો આ ત્રણ સિમિલારિટીઝ છે, આપણી પાસે બેઝ છે, તો હવે આપણે આગળ જઈ શકીએ. હવે આપણે એના ડિફરન્સીસ જોઈએ. નેક્સ્ટ સ્લાઇડ પ્લીઝ. ઓકે, હવે ડિફરન્સીસ હું બતાવું એ પહેલાં આપણે એક વસ્તુ ક્લિયર કરી લઈશું કે મેઇન રિસર્ચ એરિયા એ જ છે કે આ ડિફરન્સીસ વી હેવ ટુ રિમૂવ. દેટ ઇઝ ધ મેઇન રિસર્ચ. હવે આપણે ડિફરન્સીસ જોઈએ સર પ્લીઝ. આગળની સ્લાઇડ થોડું એક બેગ જવું પડશે. ઓકે, તો સૌથી પહેલો ડિફરન્સ શું છે કે ડિજિટલ કમ્પ્યુટર ઇઝ ફાસ્ટર દેન બ્રેન. હવે આવું આપણે કેવી રીતે કહી શકીએ? તો હવે એ તો પ્રૂવન છે કે બ્રેન જનરેટ્સ અ સિગ્નલ, કમ્પ્યુટર ઓલ્સો Right. જનરેટ અ સિગ્નલ, પણ આ બે સિગ્નલ જનરેશનની વચ્ચેનો જે પિરિયડ છે
એ બ્રેઇનમાં 10⁻³ મતલબ કે 1 મિલી સેકન્ડ છે, જ્યારે કમ્પ્યુટરમાં 10⁻⁶ ટુ 10⁻⁹ મીન્સ માઇક્રો ટુ નેનો સેકન્ડ છે. હવે આમાં જેમ નેગેટિવ પાવર વધે એમ એ સ્લો હોય, તો બ્રેઇન ભલે થોડું 10⁻³ સેકન્ડ સ્લો છે, પણ આ એક ડિફરન્સ બેની વચ્ચે છે. એટલે તમે કહી શકો છો કે ભાઈ કમ્પ્યુટર ફાસ્ટ છે અને બ્રેઇન સ્લો છે. આગળ વાત કરીએ. ઓકે, બીજું એ છે કે બ્રેઇન તમને ગેઝિસને અપ્રોક્સિમેશન કરીને આપશે, પાર્શિયલી ઇન્ફોર્મેશન હશે, ઇનકમ્પ્લીટ ઇન્ફોર્મેશન હશે, ધેન ઓલ્સો ઇટ કેન જનરેટ આઉટપુટ. કમ્પ્યુટર આ નહીં કરી શકે. જ્યારે કમ્પ્યુટર આ કરી શકશે તો તમે કહી શકો ઓકે વી અચીવ ધ ગોલ, કે બ્રેન કમ્પ્યુટર પાસે બ્રેઇન આવી ગયું. તો આ જે ડિફરન્સીસ આપણે રિમૂવ કરવાના છે. નેક્સ્ટ સ્લાઇડ પ્લીઝ સર. ઓકે, હવે આ જે છે કે તમે ઓકે બ્રેઇન અને કમ્પ્યુટરમાં મેઇન ડિફરન્સ શું છે, તો વાત આવે છે અક્યુરસીની. બ્રેઇન ઘણીવાર મિસ્ટેક કરે છે અને એને કરેક્ટ પણ કરી લે છે, ત્યારે કમ્પ્યુટરમાં શું છે એ ભૂલ કરતું નથી, બધા જાણીએ છીએ. પણ ક્યારે, જો તમે ઇનપુટ પરફેક્ટ આપ્યું હશે તો, અને એનું હાર્ડવેર અને સોફ્ટવેર ઇન્ટેક્ટ હોય તો, આ એની લિમિટેશન્સ છે. આ આપણે જો આપણે રિમૂવ કરી લઈશું એટલે ઇન ફ્યુચર કમ્પ્યુટર એક આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કાર્ડ એવું રહેશે કે જેને આપણે બ્રેન લાઇક સર્કિટ કહી શકીએ. એ જો એની સાથે હશે તો તમે એવું કહી શકો સર કે આપણી કમ્પ્યુટરને એક બ્રેન મળી ગયું છે. ધેટ ઇઝ ધ મેઇન એરિયા. કરેક્ટ. યા, થેન્ક યુ મેમ. આગળ જોઈએ. મીનવાઇલ મિત્રો, આપણે પ્રોફેસર MM ગાંધી સાહેબ પાસેથી જાણીશું કે ઇલેક્ટ્રોનિક્સ અને IT ફિલ્ડમાં રિસર્ચની જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ, ત્યારે ઇલેક્ટ્રોનિક્સ અને IT એઝ ઇમર્જિંગ ફિલ્ડ્સ ફોર રિસર્ચ એન્ડ એપ્લિકેશન્સ, એનું મેનેજમેન્ટ તરીકે અને ફાઇનાન્શિયલ એના જે ઇમ્પ્લિકેશન્સ છે, ફાઇનાન્શિયલ માર્કેટ છે આખું વર્લ્ડનું, ઇટ ઇઝ ડ્રીવન બાય ઇલેક્ટ્રોનિક્સ એન્ડ IT સેક્ટર્સ. તો ગાંધી સાહેબ પાસેથી જાણીશું કે આ ફિલ્ડમાં મેનેજમેન્ટ અને ફાઇનાન્શિયલ એક્સપર્ટ તરીકે આપને શું કહેવું છે. મિત્રો, અહીંયા દરેક દેશે આ